तो राजकोट में दारूबंदी स्थलों धजागरा उड़ी रहा है। नशाखोरो बेफाम बनया हो दृश्यों सामने आ रहा है। हवे राजकोट भावनगर रोड पर दारूड़ियाओ आतंक मचावी वाहनों में अवरजवर पर वच्चे बेसी गया है। तो राजकोट में सतत आवा वीडियो वायरल थता रहे छे। दारूबंदी और कायदा सामे सतत अनेक सवाल उठी रहा है। अगाऊ पण राजकोट हाईवे पर नशा की हालत में बेफाम एटले के बेखौफ बनी सूता आ युवक वीडियो वायरल थयो हतो। तो राजकोट की ग्रीन लैंड चौकड़ी पास ब्रिज पर थोड़ा दिवसे नशाखोर सूतो हतो अने आ युवक ने कायदा नो पण डर नहीं कि पूरपाट झड़पे आता वाहनों पण भय नहीं दिखाते। तो आ पहला पण राजकोट में दारू नशा में चूर व्यक्तिए भारे आतंक मचाव्यो हतो। त्यारे नशा में धूत व्यक्तिए सीविल होस्पिटल चौक में होबाड़ो पण कर्यो हतो अने साथे लथड़िया खाता व्यक्तिए असभ्य वर्तन पण कर्यु हतु। एटले के राजकोटनी अंदर जोई शकाय छे तेम दारूबंदी ने लईने अनेक सवाल उठी रह्या छे। दारूबंदी लीरे लीरा उड़ता जोई शकाय छे। तो वारंवार आवी घटना के ज्यां पहली एप्रिल, चार एप्रिल अने सात एप्रिल आ त्रण दृश्यो जोई शको छो आप। त्रणेय वखत दारूबंदी ने लईने अनेक सवाल उभा थई रह्या छे। युवक असभ्य वर्तन करी रह्यो छे। तो सूरत में डबल मर्डर केस में दीवान गैंगना छ विरुद्ध गुजसटोक हेठ गुनो नोधायो छे। चौक बजार पंडोल विस्तार में महीना अगाउ हफ्तानी मांगणी करी चार श्रमजीवी पर तीक्ष्ण हथियारों वडे हुमलो करीने बे लोकोना मोतने घाट उतार्या हता। जे केस में पोलीसे दीवान गैंगना 13 आरोपीओ विरुद्ध गुनो दाखल कर्यो हतो अने साथे 11 आरोपीनी धरपकड़ पण कराई हती। तो हाल चौक बजार पोलीसे 6 विरुद्ध गुजसटोक हेठ गुनो नोंध्यो छे। दीवान गैंगना सूत्रधार सरफराज उर्फे दीवान सहित 5 हाल जेल में छे, जयरे आबिद उर्फे पंचर एटले के पोलीस पकड़थी दूर छे, जेने पकड़ी पड़वा माटे पोलीसे आगळनी कार्यवाही हाथ धरी छे। तो भरूच एलसीबी पोलीस ने मळी छे मोटी सफलता। गाड़ी चोरी करता गैंग झड़पाई छे। तो पोलीसे एक बे नहीं परंतु 9 गुनानो भेद उकेल्यो छे। पोलीसे 3 आरोपीओने झड़पी पाड्या छे, जयारे 2 आरोपीओने वोन्टेड जाहेर कर्या छे। तो पोलीसे आरोपीओ पासेथी तमाम मुद्देमाल पण कब्जे कर्यो छे। एलसीबीए कामरेजना वाव खाते वॉच गोठवीने पलसाणा हाईवे पासेथी आरोपीओने झड़पी पाड्या हता। त्यारे अनेक गुनाओ अनडिटेक्ट पण करवामां आव्या छे। साथे पोलीसे समग्र मामले वधु तपास हाथ धरी छे। गाड़ी ने अंदर 3 ईसमो था, जेने पकड़ता अने युक्ति प्रयुक्ति थी पूछपरछ करवामां आवेल। जे दरमियान 3 ईसम द्वारा भागी पड़ेल अने अंकलेश्वर खाते थी चोरी थयेल 5 गाड़ी, एटले के भरूच जिल्लानी 5 गाड़ी, गुजरातना 4 तथा बॉम्बेनी पण गाड़ी चोरी करता होवानुं जणाय आवेल। कुल 10 जेटली गाड़ी चोरी करेल जेनुं डिटेक्शन थयेल छे। आमांथी 2 गाड़ी रिकवर करवामां आवेल छे। तो खेड़ाना कपड़वंजवा 16 वर्षीय सगीरनी मारमारीने हत्या कराई छे। परिवारनी दीकरी साथे केम बोले छे तेवी रीस राखीने रतिलाल दिनेश अने अनिल सलाट नामना 3 ईसमो मृतकना घरे पहोंच्या हता। तो ईसमोए मृतक दीपकने छातीमां ढोर मार माऱ्यो हतो। आ दरमियान सगीरनुं मृत्यु थता ईसमो फरार थया। तो आ समग्र मामले कपड़वंज पोलीस मथके मृतक सगीरना माताए फरियाद नोंधावी छे। त्यारे कपड़वंज पोलीसे मृतदेहने पोस्टमोर्टम अर्थे खसेड़ी आरोपीओने झड़पवानी तजवीज हाथ धरी छे। છોકરો તો અંદર જ એકલો હતો, જમવા ઉઠ્યો હતો એ પહેલા લોકો 10-12 જણા થઈ અને જે સંજય છોકરે બોલાવ્યા તો કામ પર કેવા એ છોકરાને માર મારતા હતા। ઘેર આવી એના દિલીપભાઈના સાસુ ને બધા ઘેર આવી ગાળો ગુપ્તા કાઢી તો કે હાંજે આવીને તમને બતાવશું હું। હાંજે આ છોકરો ખાવા બેઠો, પાછળના રસ્તેથી આવી અને झगड़ो दीपकने गड़दा पाटू नो मार मारेल अने दीपक द्वारा वोमिट करवामां आवेल अने घटना स्थले दीपक नो मृत्यु थयेल। आ तरत आरोपीओ नासी छूटेल छे। अमारा द्वारा एमने शोधवाना सघन प्रयत्नो चालू छे। तो सूरत में डिंडोली विस्तार में सड़कती हालत में महिला मृतदेह मिली आता चकचार मची गई है। मंदिनी टाउनशीप में मूल राजस्थानी परिवार की परिणित महिला की लाश मिली आई है। घर में बारी कांच तूटीने बहार आया था, तेरे घर में धुमाड़ो निकलता आजूबाजू लोग आग लगे होने शक्यता ने पगले पुलिस कंट्रोल रूम में 108 ने जाण करी। पुलिस तपास में जाण्यू कि महिला पति 4 दिवस पहला धार्मिक काम में राजस्थान गयो। पुलिस लाश ने पोस्टमोर्टम अर्थे होस्पिटल खसेड़ी तेरे महिलाए आत्महत्या करी है कि अन्य कोई कारण जवाबदार है दिशा में पुलिस વધુ તપાસ હાથ ધરી છે।
ભાવનગર જિલ્લાના તળાજામાં આવેલી ભારોલી પ્રાથમિક શાળા ચાર ઓરડા જર્જરિત બન્યા છે. આ પ્રાથમિક શાળામાં 165 બાળકો જીવના જોખમે અભ્યાસ કરે છે. આ શાળામાં 8 ઓરડાના બદલે માત્ર 4 જ ઓરડા છે, માટે શાળાના ઓરડા જર્જરિત હોવાના કારણે શાળાના વિદ્યાર્થીઓ શાળાની બહાર બેસવા માટે મજબૂર બન્યા છે. તો વારંવાર રજૂઆત કરવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. ત્યારે એક તરફ ગુજરાત સરકાર સૌ ભણે સૌ આગળ વધે તેવા સૂત્ર સાથે દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે શાળા પ્રવેશોત્સવ કરાય છે. જોકે ન્યૂઝ એટની ગુજરાતી દ્વારા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને ભાવનગર જિલ્લાના શિક્ષણ અધિકારીનો પણ સંપર્ક કર્યો, પરંતુ અધિકારીઓ યોગ્ય જવાબ ન આપતા માત્ર ટેલિફોનિક વાતચીત કરી હતી. ઉચ્ચ અને ગુણવત્તાયુક્ત શિક્ષણની મોટી વાતો વચ્ચે શિક્ષણની કથળતી સ્થિતિ પર નજર કરીને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી લોક માંગ ઉઠી છે. ખાસ કરીને ઉનાળા ઋતુ અને ચોમાસા ઋતુમાં થોડી વધારે તકલીફ પડે છે. હાલમાં અમારા 4 રૂમ છે તે જર્જરિત હાલતમાં હોવાથી ભારોલીમાં નિયમ અનુસાર જે ઘટતા ઓરડા 3 છે તો એ 3 ઓરડા જે ડિઝાઇન અમારી હોય છે તે ડિઝાઇન પ્રમાણે બનાવવાના થતા હોય છે. ત્યારે ભાવનગર જિલ્લાના બબે શિક્ષણ મંત્રી હોવા છતાં કઈ થતું નથી અને વાતો કરે છે, ખાલી મોટી મોટી વાતો કરે કે અમે આમ કર્યું. સર્વ શિક્ષા અભિયાનમાં ગ્રાન્ટે મળી છે, પણ ભાજપના નેતાઓની ભાગ બેઠકમાં વાંધો પડતા એ શાળાઓ રિપેર થતી નથી. એટલે તાત્કાલિક એ શાળા રિપેર થવી જોઈએ અને તાત્કાલિક બાળકોને બેસવા માટે સારા વર્ગખંડ બને એવી અમારી માગણી અને લાગણી છે. ભારોલી પ્રાથમિક શાળા છે, વિષય એ છે કે અમારા ભારોલી અંદર 4 ખંડ અત્યારે છે એ તે જર્જરિત રીતે છે અને કોઈ બેસાય તેવી ઓલી નથી. એમ ભાવનગર મનપા દ્વારા 8 વર્ષ પહેલા 5 ગામોનું ભાવનગર મનપામાં સમાવેશ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ગામોની 11 સરકારી પ્રાથમિક શાળાઓને હજુ સુધી મનપામાં સમાવેશ નથી કરાયો. ત્યારે તંત્રના પાપે 5000 જેટલા બાળકોના પોષણયુક્ત આહાર અને યોગ્ય શિક્ષણ પણ નથી મળતું. ત્યારે તમામ વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા માંગ ઉઠી છે કે મહાનગરપાલિકામાં આ તમામ ગામોને સમાવેશ કરી દીધો છે, પરંતુ પ્રાથમિક શાળાઓનો સમાવેશ કેમ નથી કરવામાં આવી રહ્યો તે પણ સૌથી મોટો સવાલ છે. અત્રેની સમિતિ દ્વારા એનો ઠરાવ પણ કરવામાં આવેલો છે, ત્યારબાદ કોર્પોરેશનની મહાનગરપાલિકાની જે સંમતિ માંગવી પડે એ પણ એમણે બોર્ડમાંથી સંમતિ કરી અને આપેલી છે. આ તમામ પૂર્તતાઓને ધ્યાનમાં રાખી અને શિક્ષણ વિભાગ દ્વારા જે જે વખતે અમારી પાસે પૂર્તતાઓ માંગવામાં આવેલી એની અંદર 20/4/2022 અંદર અમે તમામ પૂર્તતા કરીને રજૂ કરેલ છે. ત્યારબાદ અવારનવાર અમે મૌખિક રીતે પણ ડાયરેક્ટર ઓફ પ્રાઇમરી અને એની અંદર આ બાબતે ક્યાં સુધી પહોંચ્યું એની અમે ઇન્ક્વાયરી કરતા હોઈએ છીએ. પાલિકાની જે શાળાઓની સાથે અમને ભેળવવાની વાત છે પણ આજ દિન સુધી હજી થયું નથી. સરકાર લેવલે દાખલા તરીકે નગરપાલિકાની અંદર એમનો ઠરાવ થઈ ચૂક્યો છે, જિલ્લા પંચાયતે પણ એનો ઠરાવ કરી દીધો છે અને અમારી શિક્ષણ સમિતિમાં પણ એનો ઠરાવ કરી અને નિયામકમાં પણ એમનો ઠરાવ થઈ અને શિક્ષણ વિભાગ અને ત્યાર પછી શહેરી વિકાસ અને નાણાં વિભાગની મંજૂરીમાં છેલ્લા 3 વર્ષથી આમનામ થાય છે. તો અમારી એક વિનંતી છે કે આ ગામડાઓ જે છે એ તાત્કાલિક આવવાથી જે શહેરી વિસ્તારનો જે લાભ છે એ બાળકોને મળે. ભાવનગર શહેરના 5 ગામડાઓ વેરવામાં આવ્યા હતા ત્યારે ફક્ત કોર્પોરેશનના શાસકો ભારતીય જનતા પાર્ટી શાસકોને વેરા લેવામાં જ રસ છે. વિકાસની તો ખોટી ખોટી વાતો કરે છે. જે 5 ગામડાની શાળાઓ છે અંદાજે 15 જેટલી શાળાઓ થાય છે, ભેરવી દે તો સરકારમાંથી ગ્રાન્ટ પણ ઘણી બધી આવે ને બાળકોના વિકાસના કામો પણ થાય. ભારતીય જનતા પાર્ટીના શાસકો દર વખતે કોર્પોરેશનનું ઇલેક્શન આવે એટલે એક ગામડું ભેળવે અને સીમાંકન આખા બદલાવે, કારણ કે એનો જનાધાર ઘટી ગયો હોય. નવા સીમાંકન ફેરફાર કરીને એના વોર્ડ ક્યાંથી મળે એ માટે ગામડાઓ ભેળવા છે. પરંતુ ભાવનગરના ઈ ગામડાની 11 સ્કૂલો એવી છે જે જિલ્લા પંચાયત હસ્તક હજી પણ છે. તો તમે અગાઉ વિચાર કરતા નથી, ગામડાઓને સિટી સાથે ભેળો છો, કોર્પોરેશન સાથે ભેળો છો અને છતાં પણ શા માટે કોર્પોરેશનમાં સ્કૂલો નથી ભેળવતા?